તો અહીંયા તમને સેક્શન આપણો જે બી છે બીમાં આપણને સ્ટાન્જા આપેલી હોય, જેવી રીતના પેપર વનમાં આપણે કહ્યું હતું, પેપર ટુમાં પણ આપણને એક સ્ટાન્જા આપેલી છે અહીં સોંગ, એના આપણે ક્વેશ્ચન રીડ કરી અને આપણે આન્સર. તો અહીંયા આપણે જે સ્ટાન્જા છે એને રીડ કરી કે વેન યુ આર અલોન, જેને સંબોધીને કહે છે કવિ, એમ કે છે કે જ્યારે તમે એકલા હશો ઇટ વિલ સીટ બાય યોર સાઈડ. ઇટ આઈ મીન્સ એ સોંગ માટે કીધેલું છે, ગીત માટે લેખકે અથવા તો કવિએ લખેલું ગીત, પોએટ. સીટ બાય યોર સાઈડ, જાણે તમારી બાજુમાં બેસે, એન્ડ વિશ્વર ઇન યોર ઇયર, અને તમારા કાનમાં હળવેથી બોલતું હશે. વેન યુ આર ઇન ધ ક્રાઉડ, એકલા હશે ત્યારે કાનમાં બોલતું હશે, જ્યારે તમારે ક્રાઉડમાં તમે હશો, એવું ક્રાઉડ કે જેની ગતિ કોઈ નક્કી નથી, અસ્તવ્યસ્ત હશે, અસ્તવ્યસ્તતા હશે જીવનમાં, કે પછી લોકોની અસ્તિત્વ વ્યસ્તતા હોય અથવા તો ટાઈમ ટેબલની અથવા તો કોઈ પણ રૂટીનની, ત્યારે એમ કે છે કે એ તમને ફેન્સ કરશે. ફેન્સ કરવું મીન્સ પ્રોટેક્ટ કરશે, તમારું રક્ષણ કરશે તમારા એકલતાની સાથે, અલુફનેસની સાથે. માય સોંગ, જેના માટે ઇટ વેપરતું, વિલ બી લાઈક એ પેર ઓફ વિંગ્સ ટુ યોર ડ્રીમ્સ, તારા સપનાને એ પાંખો આપશે. કે તે જે જીવનમાં ગોલ એમ તે સેટ કરેલું છે, એ એમને કમ્પ્લીટ કરવા માટે, એ ગોલને અચીવ કરવા માટે એ વિંગ્સ પાંખો જેવું કામ કરશે, એટલે કે તને લઈ જવામાં મદદરૂપ થશે, ત્યાં સુધી પહોંચો. મેં ઇટ વિલ ટ્રાન્સપોર્ટ યોર હાર્ટ ટુ ધ વર્જ ઓફ અનનોન, તારા હાર્ટને ટ્રાન્સપોર્ટ કરવું મીન્સ કે લઈ જવું વર્જ ઓફ અનનોન, એક અજ્ઞાતની સીમા સુધી, કે તે જ્યાં વિચાર્યું પણ નથી, કે જે હજી નક્કી નથી, અનનોન છે. ક્વેશ્ચન રીડ કરીએ, વોટ વિલ ધ સોંગ ડુ વેન ધ બોય ઇઝ અલોન, ચાઇલ્ડ અથવા તો બોય જ્યારે એકલો હશે ત્યારે સોંગ શું કરશે, તો કે વેન ધ બોય ઇઝ અલોન, એ આપણે ક્વેશ્ચનમાંથી આ પાર્ટ લીધો અહીંયા સુધી. ધ સોંગ એટલે કે જે આપણું સોંગ છે, વિલ સીટ બાય હિઝ સાઈડ, એની બાજુમાં બેસશે, એન્ડ વિસ્પર ઇન હિઝ ઇયર, અને એના કાનમાં ગણગણ છે, એ આપણે સ્ટાન્જામાંથી લીધું. હાઉ વિલ ધ સોંગ ફેન્સ ઓર પ્રોટેક્ટ, સોંગ છે પ્રોટેક્ટ કેવી રીતના કરશે, ક્યારે કરશે, તો કે વેન ધ ચાઇલ્ડ ઇઝ ઇન ધ ક્રાઉડ, જ્યારે બાળક છે ક્રાઉડમાં હશે, ધ સોંગ વિલ પ્રોટેક્ટ ધ ચાઇલ્ડ, પ્રોટેક્ટ મીન્સ ફેન્સ, ફેન્સ ધ ચાઇલ્ડ. ગીવ સિમિલર વર્ડ્સ ફોર, અહીંયા તમારે સિમિલર વર્ડ્સ ફાઇન્ડ આઉટ કરવાના છે, કોના માટે સિમિલર વર્ડ્સ, તો કે લોનલીનેસ, તો અલુફનેસ આપણને જે અહીંયા આપેલું હતું, ગ્રુપ એટલે સમૂહ ટોળું, તો અહીંયા સમુદાય માટે ક્રાઉડ શબ્દ તમને તમારે યાદ રાખવાના છે, કે અહીંયા તમારે જે સિમિલર વર્ડ્સ જે આપવાના છે ને, એ સિમિલર વર્ડ્સ કોના આધારે આપવાના છે, પોએમની સ્ટાન્જાના આધારે, એ રીડ કરીને પછી આપવાના છે, તમારી મેળે નથી લખી નાખવાનું, બરાબર. મને આવડે છે આનો સિમિલર વર્ડ તો, મને આવડે છે હું એ લખી નાખું, એમ નથી કરવાનું, તમને જે આપેલું છે એના આધારે આપવાના છે. ઓકે, તો આપણે આપણા નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ.